પોલીસ વિભાગ સાથે મળીને કામ કરતા હોમગાર્ડના વધતા વિવાદ વચ્ચે ઉત્તરાયણ પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા યુવકે 32 વર્ષીય વિધવાને મોહજાળમાં ફસાવી અપહરણ કરી બળાત્કાર ગુજારી હોવાની ચકચારી ઘટના પ્રકાશમાં આવી. પોલીસે આ હોમગાર્ડની ધરપકડ કરી હતી. ઉત્તરાયણ વિસ્તારમાં રહેતી અને 3 સંતાનોની વિધવા માતા ભૂતકાળમાં કતરગામ વિસ્તારમાં પોતાની સાથે 3 બે સુધી સાથે ભણેલા અને હાલ ઉત્તરાયણ પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા રાજેશ અમૃત પટેલના થોડાક મહિના પહેલા પરિચયમાં આ યુવતી જ્યારે પણ ફેસબુક ઉપર પોતાના ફોટો મૂકતી ત્યારે લાઇક કરી પ્રેમનો પ્રસ્તાવ મૂક્યો હતો. ગત 21 ફેબ્રુઆરીએ પર્વત પાટિયા પાસે રહેતી પિતરાઈબહેનના પતિનું અવસાન થતાં અહીં દિલાસો વ્યક્ત કરવા આવેલી વિધવાને આ હોમગાર્ડે સાંજે 5 વાગે પર્વત પાટિયા પાસે ફોન કરી બોલાવી બાઇક ઉપર અપહરણ કરી લીધો હતો. બારડોલી તરફ એક ખેતરમાં લઈ જઈ ધમકી આવી બળાત્કાર કુશળ્યા બાદ ત્યાંથી પરત આવતી વખતે હાઇવે ઉપર અવાબરૂ જગ્યાએ પણ પોતાની હવસ સંતોષી હતી. અમરોલીમાં રહેતા મિત્રના ઘરે લઈ જઈ ત્યાં પણ દુષ્કર્મ કર્યા બાદ કોસામાં રહેતા મિત્રને ત્યાં છોડી જતો રહ્યો હતો. જોકે પ્રકરણમાં પૂર્ણગામ પોલીસે વિધવા મહિલાની ફરિયાદ આધારે બળાત્કારનો ગુનો નોંધી આરોપી હોમગાર્ડ રાજેશ અમૃત પટેલની ધરપકડ કરી છે.